Assalamualaikum બાળકો ધોરણ 4 માં આપણે કોર્સ પતી ગયો છે હવે આપણું રિવિઝન પણ પૂરું થયું છે આજે આપણે જોઈશું ધોરણ 4 માં અસાઇનમેન્ટ તો જુઓ અસાઇનમેન્ટ માં પ્રશ્ન 1 અ કૌંસમાં આપેલા શબ્દો અંકોમાંથી યોગ્ય શબ્દ કે અંક પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે મેં તમને ખાલી જગ્યા બાજુમાં સાચી ખાલી જગ્યા લીટી દોરીને બતાવી છે તો જુઓ પોગલ ખાલી જગ્યાનો તહેવાર છે તો પોગલ તમિલોનો તહેવાર છે પોગલ તમિલોનો તહેવાર છે મેં તમને ખાલી જગ્યામાં બાજુમાં લીટી દોરીને બતાવી છે એ ખાલી જગ્યા સાચી છે પછી બે નંબરની ખાલી જગ્યા વસ્તીની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો અમદાવાદ છે વસ્તીની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો અમદાવાદ છે ત્રણ નંબરની ખાલી જગ્યા જામનગર પાસે ખાલી જગ્યામાં સૈનિક શાળા આવેલી છે તો ખાલી જગ્યા શું આવશે બાલાછડી ચાર નંબરની ખાલી જગ્યા નાતાલ ખાલી જગ્યાના દિવસે આવે છે તો નાતાલ 25 ડિસેમ્બરના દિવસે આવે છે પછી જુઓ પાંચ નંબરની ખાલી જગ્યા પારસીઓનું મૂળ વતન ખાલી જગ્યા હતું તો પારસીઓનું મૂળ વતન ઈરાક હતું પારસીઓનું મૂળ વતન કયું હતું પારસીઓનું મૂળ વતન ઈરાન હતું ઈરાકના આવે સોરી પારસીઓનું મૂળ વતન ઈરાન હતું બાજુમાં લીટી દોરી છે સાચા જવાબ પર એ તમારે ખાલી જગ્યા પૂરવાની છ નંબરની ખાલી જગ્યા શ્રી કૃષ્ણના દેહ વિલયનું સ્થળ ભાલકા તીર્થ તરીકે ઓળખાય છે શ્રી કૃષ્ણના દેહ વિલયનું સ્થળ ભાલકા તીર્થ તરીકે ઓળખાય છે જે લીટી દોરેલી છે એ ખાલી જગ્યા સાચી છે પછી જુઓ સાત નંબરની ખાલી જગ્યા પ્રેમાનંદ મહાન આખ્યાનકાર હતો પ્રેમાનંદ મહાન આખ્યાનકાર હતો પછી આઠ નંબરની ખાલી જગ્યા ઈડન ગાર્ડન કોલકાતામાં આવેલું ક્રિકેટનું મેદાન છે ઈડન ગાર્ડન કોલકાતામાં આવેલું ક્રિકેટનું મેદાન છે આ રીતે તમારે ખાલી જગ્યા પૂરવાની તમારે મેં તમને જવાબ શીખવાડ્યા એ રીતે તમારે પૂરવાની નવ નંબરની ખાલી જગ્યા જુઓ સુરખાબ કચ્છના રણ પ્રદેશનું પક્ષી છે નવ નંબરની ખાલી જગ્યા સુરખાબ કચ્છના રણ પ્રદેશનું પક્ષી છે પછી દસ નંબરની ખાલી જગ્યા જનગણ મન રાષ્ટ્રગીતના રચયિતા રવિન્દ્રનાથ ટાગોર છે આપણા જનગણ મન રાષ્ટ્રગીત છે એ ગીતના રચયિતા કોણ છે રવિન્દ્રનાથ ટાગોર પછી અગિયાર નંબરની ખાલી જગ્યા 30 જાન્યુઆરીએ શહીદ દિન ઉજવાય છે 30 જાન્યુઆરીએ શહીદ દિન ઉજવાય છે જુઓ અગિયાર નંબરની ખાલી જગ્યા 30 જાન્યુઆરીએ શહીદ દિન ઉજવાય છે અહીંયા તમને જવાબો પણ વિડીયોમાં દેખાય છે એક નંબરની ખાલી જગ્યા બે નંબરની એમાં આ રીતે જવાબો છે બાર નંબરની ખાલી જગ્યા જુઓ 13 વત્તા 13 વત્તા 13 વત્તા 13 વત્તા 13 = 65 તો કેટલી વખત 13 છે 5 વખત 13 × 5 = 65 આ રીતે આપણે સાચો જવાબ લખવાનો તો આપણો પ્રશ્ન 1 ખાલી જગ્યાઓ અહીંયા પૂરી થાય છે હવે જુઓ પ્રશ્ન 1 બ જુઓ પ્રશ્ન 1 બ નીચે આપેલું દરેક ચિત્ર ઓળખી ભારતના વીર ક્રાંતિકારીનું નામ બોક્સમાંથી પસંદ કરી ખાલી જગ્યામાં લખવાનું તમને ક્રાંતિકારીઓના નામ બોક્સમાં આપેલા છે આપણે ચિત્ર ઓળખીને એમનું નામ લખવાનું તો એક નંબરમાં ચિત્રમાં કયા ભારતના વીર ક્રાંતિકારી છે પ્રફુલ્લ ચાકી બે નંબરના ચિત્રમાં કોણ છે ચંદ્રશેખર આઝાદ ત્રણ નંબરના ચિત્રમાં કોણ છે દામોદર ચાફેકર ચાર નંબરના ચિત્રમાં કોણ છે તો ખુદીરામ બોઝ અને પાંચ નંબરના ચિત્રમાં કોણ છે વીર ક્રાંતિકારીનું શહીદ ભગતસિંહનું ચિત્ર છે છ નંબરના ચિત્રમાં કયા વીર ક્રાંતિકારી છે વીર સાવરકર તો આ રીતે પ્રશ્ન 1 બ માં તમારે દરેક ચિત્ર ઓળખીને ભારતના વીર ક્રાંતિકારીનું બોક્સમાંથી પસંદ કરીને ખાલી જગ્યામાં નામ લખવાનું જુઓ આપણે ફરીથી જોઈ લો નંબર 1 માં પ્રફુલ્લ ચાકી ચિત્ર 2 માં ચંદ્રશેખર આઝાદ ચિત્ર 3 માં દામોદર ચાફેકર 4 નંબરના ચિત્રમાં ખુદીરામ બોઝ 5 નંબરના ચિત્રમાં શહીદ ભગતસિંહ અને 6 નંબરના ચિત્રમાં વીર
સાવરકર. આ રીતે તમારે ભારતના વીર ક્રાંતિકારીઓના ચિત્રો ઓળખીને બોક્સમાંથી નામ પસંદ કરીને ખાલી જગ્યામાં લખવાના. તો તમારે પ્રશ્ન એક અ ધોરણ ચારમાં, પ્રશ્ન એક બ જે રીતે મેં તમને વિડીયોમાં સમજાવ્યું એ રીતે તમારે એનું લેસન કરવાનું. અસાઇનમેન્ટ હોય તો અસાઇનમેન્ટમાં કરવાનું, અસાઇનમેન્ટમાંથી જોઈને નોટમાં લખવાનું. એ તમારું આજનું લેસન છે. અલ્લાહ હાફિઝ.